વ્યૂ જોયું કે શું છે, કેવી રીતે કરે છે વગર દવાએ. મેં કહું ત્યાં જોયું એટલે હું અહીંયા આવી. અને બહુ સરસ લાગ્યું. ઘણાને મટી ગયું છે, ઘણાને સારું થઈ ગયું. કોઈ ચાલતું નતું તો એ લોકો ચાલતા હતા બી. મેં ઘણા બધા વિડીયોમાં બધું બહુ જોયું છે. બહુ સરસ. હું છેક ત્યાંથી અહીંયા કરી આવી. કેમ લાગ્યું તમને? બહુ સરસ, બહુ જ સરસ, બહુ સરસ. હું તો કહું છું જેને બી કોઈ બી તકલીફ હોય ને તો અહીંયા આવે. બહુ સરસ ફીલ થાય છે અહીંયા. મિત્રો આપણી સાથે અત્યારે ધર્મિષ્ઠાબેન છે. ધર્મિષ્ઠાબેન, આપ ક્યાંથી આવો છો ને આપને શું તકલીફ થતી હતી? હું નડિયાદથી આવું છું. મને કમરમાં બહુ સખત દુખાવો રહેતો હતો અને નીચે નમીને કોઈ કામ બી ના કરી શકું. બહુ જ દુખ્યા કરે સતત. અને એક પગમાં તો રાત્રે આખી રાત દુખ્યા કરતું હતું મને. હવે નીચે નમો તો અત્યારે જુઓ તો અત્યારે તો બહુ સારું લાગે છે મને. હા, બહુ સરસ છે. બેસો. આ કેટલા વર્ષથી તકલીફ હતી? 15 વર્ષથી હતી. અને ઘણા ડોક્ટર બી બદલ્યા હતા મેં. અને મેં ઘણી બધી દવા કરી છે પણ કઈ ફેર નતો લાગતો. મેં તમારા વિડીયો જોયા સર 7 દિવસ સુધી. એમાં વ્યૂ જોયું કે શું છે, કેવી રીતે કરે છે વગર દવાએ. મેં કહું ત્યાં જોયું એટલે હું અહીંયા આવી. અને બહુ સરસ લાગ્યું. ઘણાને મટી ગયું છે, ઘણાને સારું થઈ ગયું. કોઈ ચાલતું નતું તો એ લોકો ચાલતા હતા બી. મેં ઘણા બધા વિડીયોમાં બધું બહુ જોયું છે. બહુ સરસ. હું છેક ત્યાંથી અહીંયા કરી આવી. કેમ લાગ્યું તમને? બહુ સરસ, બહુ જ સરસ, બહુ સરસ. હું તો કહું છું જેને બી કોઈ બી તકલીફ હોય ને તો અહીંયા આવે. બહુ સરસ ફીલ થાય છે અહીંયા. આ વિડીયો YouTube માં મૂકી શકીએ? હા, યસ. સરસ. તમે શું કહેવા માંગો છો? જી એકવાર. હું એટલું જ કહીશ કે વગર ટેબ્લેટે અહીંયા બહુ સારી સારવાર થાય છે. અને બહુ જણને મટી ગયું છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવી છું પણ મારી આખી બોડી પેન થતી હતી. અત્યારે આખી બોડી હું રિલેક્સ ફીલ કરું છું અને મને બહુ સારું લાગે એમ. બહુ જ. જે તમે ઝૂકી નહોતા શકતા એ ઝૂકી ગયા. દુખાવો બહુ આવ્યા ત્યારે બહુ દુખાવો, પેઇન થતું હતું. હા, થતું હતું મને પેઇન. રેડી થઈ ગઈ. હા, બહુ સરસ. આખી બોડી એકદમ ફ્રી થઈ ગઈ છે મારી અત્યારે. બહુ સરસ. ખૂબ ખૂબ આભાર માતાજી. થેન્ક યુ. ઓકે. ઊંડો શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. શ્વાસ લો, છોડો. ઊંડો શ્વાસ લો, છોડો. શ્વાસ લો, છોડો. લૂઝ. ઊંડો શ્વાસ લો. ઘણું રિલેક્સ ફીલ કરું છું.